હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે વિડીયો થ્રુ જોશું કર્સર ચેન્જ ઇન પાયથન કિન્ટર. સો હું અહીંયા ઇમ્પોર્ટ કરાવડાવું છું કિન્ટર ઇમ્પોર્ટ સ્ટાર. ધેન આફ્ટર ટિંકરની મેં લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરાવી દીધી. ધેન આફ્ટર મેં બટનની અલગ અલગ અહીંયા પ્રોપર્ટીઝ આપી છે. તો કર્સર ઇઝ ઇક્વલ ટુ સર્કલ અને કર્સર ઇઝ ઇક્વલ ટુ જ્યારે હું પ્લસ લખું છું તો હું સર્કલના બટન ઉપર જ્યારે પોઇન્ટર કરીશ તો તે સર્કલમાં આવશે, અને પ્લસવાળું જે બટન છે મારું એની ઉપર જ્યારે હું પોઇન્ટર રાખીશ તો તે પ્લસની બદલે મને એઝ એન આઉટપુટ જે પ્લસનો જે સિમ્બોલ આવે છે તે મને બતાવશે. સપોઝ કે હું સ્ક્વેર લઈ લઉં છું, ત્રીજું બટન, અને ત્રીજા બટનમાં હું અહીંયા કર્સર ઇઝ ઇક્વલ ટુ સ્ક્વેર આપું છું તો મને આઉટપુટમાં એરર આપશે. હું પ્રોગ્રામને રન કરાવીશ તો એરર આવશે. એની બદલે હું જેટલું આ સર્કલ અને પ્લસવાળો જે કિન્ટર પ્રોગ્રામ આવેલો છે તે હું તેમને તેમ જ રહેવા દઉં છું, અને મારા બટનને હું B1 ઇઝ ઇક્વલ ટુ બટન હતું તો હું એ ઓબ્જેક્ટને કોલ કરાવડાવું છું B1 ડોટ પેગ. B2 બટન માટે B2 ડોટ પેગ તો મને આઉટપુટ